આજે આપણે YouTube નો લોગો દોરીએ તો સૌથી પહેલા રાઉન્ડેડ રેક્ટેંગલ લઈ લઈએ, એને આવી રીતે દોરી લઈએ, એનો આઉટલાઈન નો કલર છે એ રેડ આપી દઈએ. ત્યારબાદ આપણે લેશું ટ્રાયેંગલ. ટ્રાયેંગલ શેપ લઈ લઈએ અને એને દોરી લઈએ. ટ્રાયેંગલ છે વ્હાઇટ કલરનું દોરવાનું છે. ત્યારબાદ ટ્રાયેંગલ શેપમાં અહીંયાથી સોલિડ ફિલ આપી દઈએ એટલે વ્હાઇટ કલરનું થઈ જશે. હવે આપણે લેશું લાઇન શેપ. વ્યૂ ઉપર જશું ને આઉટલાઈન છે મોટી જ કરી લઈશું. અહીંયાથી આપણે લાઇન શેપ લેશું અને લાઇન છે ત્યાંથી સીધી લાઇન દોરી દેશું. દોરાઈ જાય ત્યારબાદ ફિલમાં જઈને રેડ કલર પૂરી દેશું. તો અહીંયા લોગો તૈયાર છે. નામ આપી દઈએ, અહીંયા લખશું યુ. તો લોગો છે તૈયાર છે. થેન્ક યુ.